नमस्कार, दूरदर्शन समाचार में आपनु स्वागत छे। शुरुआत करिए आजना मुख्य समाचार थी। उपग्रह तरतो मुकवा माटे स्पेस शटलनो उपयोग करवानो प्रयोग सफल रहता इसरो वैज्ञानिकोनी मळी शाबाशी। मोंगादाट रॉकेट वापरवाने बदले स्पेस शटलनो उपयोग शुरू थता अमेरिकानी बरोबरी करशे भारत। तेहरानमां गुरुद्वाराની मुलाकात बाद प्रधानमंत्रीए कह्युं गुरु गोविंद सिंहની 350મી जयंती धामधूमपूर्वक उजवशे भारत। चाबहार बंदरना विकास माटे करार थता गुजरातना कंडला बंदरने थशे फायदो। दुष्काळ अने पाणीની अछत जेवी समस्याओनो कायमी उकेल शोधवानी हिमायत करता प्रधानमंत्री। पोताना मनमां रमती अनेक वात वधु एक वखत देशवासीओ समक्ष मुकता कह्युं पाणीने गणो परमात्मानो परमप्रसाद। रोकड़ व्यवहारों घटाड़ी कैशलेस सोसायटी बनवा देश ने प्रधानमंत्रीए कर्यु आह्वान। तो हिंसक तंगदीली में धकेलायेला विश्व ने योग अने ध्याननो अनुभव करावा पण प्रधानमंत्रीए करी अपील। गतिशील गुजरातना शिल्पी बनवानी लोक चाहना हासिल करनार आनंदीबेन सरकारने 2 वर्ष पूरा थता सर्वत्र छवायो जय जयकार। सदाकार प्रगतिशील रहेला गुजरात ने नवी गतिशीलता बक्षवा बदल यादगार रहेशे आनंदीबेन पटेलनुं योगदान। दर वर्षे 300 गामडानी आधुनिक कायापलट वडे स्मार्ट विलेज कार्यक्रमने वेग आपशे गुजरात। स्मार्ट सिटीनी तर्ज पर गामडाने स्मार्ट बनावानो पोतानो ड्रीम प्रोजेक्ट शुरू करावता मुख्यमंत्री। समाचार विगतवार जोईए। अंतरिक्षनी दुनियामां भारते वधु एक मोटी छलांग मारी छे। इसरोए स्वदेशी टेक्निकथी बनेला प्रथम स्पेस शटल RLVનું आंध्रप्रदेशना अंतरिक्ष केन्द्र श्रीहरिकोटाथी प्रक्षेपण कर्युं छे। अवकाशमां उपग्रह तरतो मुकवा माटे स्पेस शटलनो उपयोग करवानो प्रयोग आजे सवारे सफल रहेता इसरोना वैज्ञानिकोए भारतने वधु एक गौरव अपाव्युं छे। हाल अमेरिका आवुं स्पेस शटल वापरे छे जे उपग्रहने पृथ्वीना वातावरण बहार तरतो मूकी धरती पर पाछू फरे छे। मतलब के दर वखते PSLV जेवा नाशवंत रॉकेटनो खर्च करवो पड़तो नथी। उपग्रहने तरतो मूकी पाछू फरेलू स्पेस शटल विमान माफक रनवे पर उतराण करतू होय छे अने रीयूजेबल लॉन्च व्हीकलनो प्रायोगिक उड्डयन श्रीहरिकोटाथी हाथ धराया बाद बंगालनी खाड़ीमां दरिया रनवे पर तेने उतारवामां आव्युं हतुं। इसरो पोताना स्पेस शटल प्रयोगनी विगतो मेहर करे तेनी राह जोवाई रही छे। प्रधानमंत्री नरेन्द्र मोदीनो काफलो ईरानना तेहरान पहोंचता हवाई मथके तेमनुं उष्माभर्युं स्वागत करवामां आव्युं हतुं। तेहरान पहोंच्या बाद प्रधानमंत्रीए सौ प्रथम गुरुद्वाराની मुलाकात लीधी हती जहां शीख समुदायने संबोधता तेमणे कह्युं हतुं के गुरु गोविंद सिंहની 350મી જયંતીની ભારે ધામધૂમપૂર્વક ઉજવણી કરવાનું આયોજન છે। તહેરાનના કેન્દ્રીય વિદ્યાલયના વિદ્યાર્થીઓને પણ તેઓ મળ્યા હતા। ઈરાનમાં સર્વોચ્ચ સત્તા ભોગવતા નેતા આયતુલ્લા અલી ખેમીની તથા રાષ્ટ્રપતિ હસન રોહાની સાથે પ્રધાનમંત્રી મોદી આજે અલગ અલગ બેઠક કરવાના છે। ઈરાન પાસેથી ખનીજ તેલ તથા ગેસનો સતત પુરવઠો મેળવતા રહેવાના લાંબા ગાળાના કરાર કરવાની સાથે પ્રધાનમંત્રીની ઈરાન યાત્રાની અગ્રતામાં ચાબહાર બંદરનો વિકાસ પણ છે। આ બંદરના વિકાસ પાછળ ભારત $20 કરોડનું મૂડીરોકાણ કરવાનું છે। પાકિસ્તાનને બાયપાસ કરી અફઘાનિસ્તાનમાં માલસામાન ઉતારવા માટે ચાબહાર બંદર ભારત પાસે હોવું આવશ્યક છે। વળી કંડલાથી ચાબહારનું અંતર મુંબઈ દિલ્હી કરતાં પણ ઓછું હોવાથી દરિયાઈ વેપારનો મોટો ફાયદો ગુજરાતને થવાનો છે। સદીઓ પહેલા પોતાના ઇષ્ટદેવ એવા પવિત્ર અગ્નિને લઈ ભારત આવેલા પારસીઓનું મૂળ વતન ઈરાન હોવાથી આપણા દેશ સાથેનો તેમનો સંબંધ ખૂબ જ પ્રાચીન છે। પોતાના મનમાં રમતી અનેક વાત દેશવાસીઓ સમક્ષ મૂકવા માટે પ્રધાનમંત્રી મોદીએ ગઈકાલે 20મી વખત આકાશવાણી અને દૂરદર્શનનો ઉપયોગ કર્યો હતો। જળ સંગ્રહ તથા બચતનું મહત્વ સમજાવવા તેમણે પાણીને પરમાત્માના પરમ પ્રસાદની ઉપમા આપી હતી। જોઈએ એક અહેવાલ। મન કી બાતની 20મી આવૃત્તિમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના વિવિધ ભાગોમાં પાણી અને દુષ્કાળની સ્થિતિ પર પોતાના વિચારો રજૂ કર્યા હતા। પ્રધાનમંત્રીએ દેશમાં વધતી ગરમી અને દેશના કેટલાય રાજ્યોમાં દુષ્કાળની સ્થિતિ પર ચિંતા વ્યક્ત કરી હતી। મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રી મોદીએ દુષ્કાળની સ્થિતિ સામે લડવા માટે જનભાગીદારીનું આહ્વાન કરતા જણાવ્યું કે દુષ્કાળની સ્થિતિ સામે ગુજરાત, ઉત્તરપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને ઓડિશા જેવા રાજ્યોએ સારા પ્રયાસ કર્યા છે।
कई राज्यों ने बहुत ही उत्तम प्रयास किए हैं, पानी के संबंध में, पर्यावरण के संबंध में, सूखे की स्थिति को निपटने के लिए। कुछ राज्यों ने, खास करके आंध्र ने, गुजरात ने टेक्नोलॉजी का भरपूर उपयोग किया है। मैं चाहूंगा कि आगे नीति आयोग के द्वारा राज्यों के ये जो विशेष सफल प्रयास है उसको हम और राज्यों में भी पहुंचाएं। ऐसी समस्याओं के समाधान में जन भागीदारी एक बहुत बड़ा सफलता का आधार होती है, और उसमें अगर परफेक्ट प्लानिंग हो, उचित टेक्नोलॉजी का उपयोग हो और समय सीमा में व्यवस्थाओं को पूर्ण करने का प्रयास किया जाए, उत्तम परिणाम मिल सकते हैं, ऐसा मेरा विश्वास है। आधुनिक रीते जल संग्रह पर खास भार आपता प्रधानमंत्रीए खेडूतों ने माइक्रो इरिगेशन नो उपयोग करवा कहूं। साथे ज प्रधानमंत्रीए लोगों ने एक एक टीपू पानी बचाववा अने जल बचाओ अभियान चलावानी पण खास अपील करी। जल संचय का भी उतना ही महत्व है, जल संरक्षण का भी उतना ही महत्व है, जल सिंचन का भी उतना ही महत्व है, और इसीलिए तो पर ड्रॉप मोर क्रॉप माइक्रो इरिगेशन, कम से कम पानी से होने वाली फसल। अब तो खुशी की बात है कि कई राज्यों में हमारे गन्ने के किसान भी माइक्रो इरिगेशन का उपयोग कर रहे हैं, कोई ड्रिप इरिगेशन का उपयोग कर रहा है, कोई स्प्रिंकलर का कर रहा है। मैं राज्यों के साथ बैठा तो कुछ राज्यों ने पैड़ी के लिए भी, राइस की जो खेती करते हैं, उन्होंने भी सफलतापूर्वक ड्रिप इरिगेशन का प्रयोग किया है, और उसके कारण उनकी पैदावार भी ज्यादा हुई, पानी भी बचा और मजदूरी भी कम हुई। जंगलों अने पानी ने बचाववानी सौनी जवाबदारी छे तेम प्रधानमंत्रीए जणाव्यु हतु। महत्वनु छे के 5 जून ना रोज विश्व पर्यावरण दिवस छे। आ वखते युनाइटेड नेशन्स विश्व पर्यावरण दिवस पर जीरो टॉलरेंस फॉर इलीगल वाइल्ड लाइफ ट्रेड विषय पर चर्चा कराशे। तो प्रधानमंत्रीए बीमारी थी मुक्त जीवन जीववा माटे स्वच्छता अने योग पर पण खास भार आप्यो हतो। आम मन की बात ना 20मा संस्करण मा प्रधानमंत्रीए तेमना दिलना नजीकना तमाम विषयों पर लोको साथे वात करी छे, जेमा कैशलेस सिस्टम, जल संग्रह, स्वच्छ भारत अभियान, रियो ओलंपिक मा खिलाड़ियों ने प्रोत्साहन, विद्यार्थियों ने प्रोत्साहन अने खेडूत लक्षी मुद्दाओं ने आवरी लीधा हता। दूरदर्शन समाचार अमदावाद। गतिशील गुजरातना शिल्पी तरीके लोकचाहना मेळवनार आनंदीबेन सरकारे પોતાનો 2 વર્ષનો કાર્યકાળ પૂરો થવાનો પ્રસંગ ગઈકાલે સ્માર્ટ વિલેજ કાર્યક્રમના મંગળાચરણ વડે ઉજવ્યો હતો। ગાંધીનગર ખાતે હજારો સરપંચ વચ્ચે સ્માર્ટ વિલેજની વિભાવના સ્વયં મુખ્યમંત્રી આનંદીબેન પટેલે રજૂ કરી હતી। મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું હતું કે દર વર્ષે 300 ગામડાને તેની કાયાપલટ માટે પસંદ કરી 80 લાખથી માંડી 2 કરોડ રૂપિયાની સહાય અપાશે। પોતાના ગામોમાં શૌચાલય બાંધવાની 100% સિદ્ધિ હાંસલ કરનાર સરપંચોનું આ પ્રસંગે સન્માન કરાયું હતું। આનંદીબેન સરકારની સિદ્ધિઓ જનજન સુધી પહોંચાડવા માટે ગુજરાત ભાજપ દ્વારા 22-27 મે દરમિયાન વિકાસ પર્વની રાજ્યવ્યાપી ઉજવણી થશે। ત્યારે એમને એક તો માર્કેટ પૂરું પાડવા માટેનું હોય તો એ કામ પણ શરૂ થયું, અને ઓર્ગેનિક યુનિવર્સિટી બને એના માટેનો પણ હવે પ્રયાસ કરવો પડે, અને એટલા માટે આ વર્ષના બજેટમાં આપણે ઓર્ગેનિક યુનિવર્સિટી બને એનું પ્રાવધાન પણ કર્યું, અને એની 1-2 બેઠકો પણ થઈ ગઈ છે, અને એમાં આપણે આગળ વધી રહ્યા છીએ। એક મહિલા તરીકે હું જ્યારે વિચાર કરું છું ત્યારે, અને સમાજની અંદર જે સમસ્યાઓ પેદા થાય છે એનો જ્યારે વિચાર કરીએ છીએ ત્યારે, આ વર્ષના બજેટની અંદર મહિલા અને બાળકો વુમન એન્ડ ચાઇલ્ડ હેલ્થ કેર હોસ્પિટલ બનાવવાનો એક નિર્ણય આ વર્ષના બજેટમાં કર્યો છે, અને હવે આધુનિક ટેકનોલોજી અને આધુનિક વ્યવસ્થાઓ અને આધુનિક સાધનોના માધ્યમ દ્વારા આમાં ઘણા અંશે આપણે કામ કરી શકીએ એમ છીએ। સદાકાળ પ્રગતિશીલ રહેલા ગુજરાતના પહેલા મહિલા મુખ્યમંત્રી તરીકે આનંદીબેન પટેલનો કાર્યકાળ 2 વર્ષ પૂરા કરી ચૂક્યો છે। ગુજરાતના વિકાસને ગતિશીલ પરિમાણ બક્ષનાર મુખ્યમંત્રીએ પોતાની સરકારે 2 વર્ષ પૂરા કર્યા તે પ્રસંગે તેમના અનુભવ ડીડી ગિરનાર સાથે શેર કર્યા છે। મુખ્યમંત્રી સાથેનો ઇન્ટરવ્યુ આજે 23 મે સોમવારે રાત્રે 9 વાગે પ્રસારિત થશે, જ્યારે તેનું પુનઃ પ્રસારણ 24 મે મંગળવારે બપોરે 2 વાગે થશે। દર્શકોને કહેવાનું કે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સાથે થયેલી નિખાલસ વાતચીત નિહાળવાનું ચૂકશો નહીં।
આનંદીબેન સરકારની સિદ્ધિઓ જનજન સુધી પહોંચાડવા માટે ગુજરાત ભાજપ દ્વારા વિકાસ યાત્રાઓ શરૂ કરી છે. જામનગરમાં જિલ્લા ભાજપ કાર્યાલય ખાતેથી વિકાસ ગૌરવ યાત્રાને ધારાસભ્ય ચીમનભાઈ સાપરિયા, મેઘજીભાઈ ચાવડા તથા જિલ્લા ભાજપ પ્રમુખ ચંદ્રેશ પટેલ સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. જામનગરના સાંસદ પૂનમબેન માડમ ઇજાગ્રસ્ત હોવાથી તેઓ અહીં હાજર રહી શક્યા ન હતા, જો કે તેમણે શુભેચ્છા સંદેશો પાઠવ્યો હતો. મહત્વનું છે કે આ ગૌરવ યાત્રા જામનગર જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાં ફરશે અને ઠેર ઠેર તેમનું સ્વાગત કર્યા બાદ સભાનું આયોજન કરી વિકાસ ગાથા અંગે લોકોને જાગૃત કરાશે. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરીએ બનાસકાંઠાની મુલાકાત દરમિયાન કેન્દ્ર અને રાજ્ય સરકારના સુશાસનના 2 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે વિકાસ ગૌરવ યાત્રાને બાઇક રેલી સ્વરૂપે અંબાજીથી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ યાત્રા બનાસકાંઠા જિલ્લાના 7 વિધાનસભા વિસ્તારમાં મતદારોને રાજ્ય તથા કેન્દ્ર સરકારની વિવિધ વિકાસશીલ યોજના અને કામગીરીથી માહિતગાર કરાવ્યા હતા. ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના 26 સાંસદો 22 તારીખથી 29 તારીખ સુધી દરેક વિધાનસભામાં 5-5 સભા કરશે અને બંને સરકારોના 2 વર્ષમાં જે કામગીરી કરી છે, સફળ કામગીરી, એની વાત લોકો સમક્ષ મૂકશે. આજે બનાસકાંઠા જિલ્લામાં માતાજીના દરબારથી માં અંબેના આશીર્વાદ લઈ અને ભારતીય જનતા પાર્ટી આજથી શરૂઆત કરે છે. ગુજરાતી ભાષાના આદિકવિ નરસિંહ મહેતાની 608મી જન્મજયંતિની મહેતાજીની કર્મભૂમિ જૂનાગઢમાં ઉજવણી કરવામાં આવી હતી. નરસિંહ મહેતા ચોરા સમિતિ દ્વારા જાણીતા વ્યાખ્યાયિત ડોક્ટર માર્ગી હાથી અને રાધા મહેતાના વક્તવ્ય યોજાયા હતા, તો નરસિંહ મહેતા યુનિવર્સિટી ખાતે ડોક્ટર નિરંજન રાજ્યગુરુનો નરસિંહ પદના પદો ઉપરનો આસ્વાદ કરાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં નાગર સમાજ અને નરસિંહ પ્રેમી શ્રોતાઓ ઉપસ્થિત રહી કાર્યક્રમ માણ્યો હતો. નરસિંહ મહેતા અહમની તળેટી છોડી સોહમના શિખર તરફ સૌને લઈ જાય છે તેવા ભાવુક પ્રતિભાવ આપતા ડોક્ટર માર્ગી હાથીએ આ પ્રકારની ઉજવણી આપણને નરસિંહની વધુ નજીક લઈ જાય છે તેમ જણાવ્યું હતું. જ્યારે માત્ર 20 વર્ષીય રાધા મહેતાએ વૈષ્ણવજન પદની સુંદર શણાવટ કરી લોકોને પ્રભાવિત કર્યા હતા. કેમ કે નરસિંહ એ અહમની તળેટી છે, પોતાના અહંકારની જે તળેટીમાં લઈ ગયા એટલા જ માટે એ સોહમનું શિખર બની શક્યા. એવા નરસિંહની નજીક પણ આવવાનો મોકો મળે, એમની અનુભૂતિમાંથી એમની અભિવ્યક્તિમાંથી પસાર થવાનો મોકો મળે તો પણ આપણી બુદ્ધ પૂર્ણિમા પ્રબુદ્ધ પૂર્ણિમા બની જાય એટલો બધો આનંદ. મારી દ્રષ્ટિએ એમનું માત્ર એક જ પદ વૈષ્ણવજન તો તેને કહીએ, એની જો 10 પંક્તિને પણ આપણે શક્ય એટલું જીવવાની કોશિશ કરીએ તો મારા હિસાબે વેદ વેદાંત ઉપનિષદ શ્રુતિ સ્મૃતિ શાસ્ત્રો વ્યાકરણ દરેકે દરેક વિદ્યાઓ માણસ બાજુ પર મૂકી અને માત્ર આ 10 પંક્તિઓના આધારે જીવી શકે છે. આવું હું કેન્દ્રીય આરોગ્યમંત્રી જેપી નડ્ડા નીટ મામલે આજે રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી સાથે મુલાકાત કરી વટહુકમ દ્વારા તેનો અમલ 1 વર્ષ મોકૂફ રાખવાના કારણોની જાણકારી આપશે. આ વટહુકમ પર હસ્તાક્ષર કરતા પૂર્વે રાષ્ટ્રપતિએ કેન્દ્ર સરકાર પાસે સ્પષ્ટતા માંગી છે. શુક્રવારે કેબિનેટની બેઠકમાં અધ્યાદેશ લાવવાનો નિર્ણય કરાયો હતો, જો કે આરોગ્યમંત્રીએ અગાઉ જ સ્પષ્ટ કરી દીધું છે કે નીટને લઈને કોઈ અવઢવ નથી. નીટ લાગુ કરી દેવાઈ છે, પરંતુ રાજ્યના પાઠ્યક્રમ, ત્યાં ચાલી રહેલી પરીક્ષાઓ તેમજ પ્રાદેશિક ભાષાઓને લઈ કેટલીક અડચણો છે જેને દૂર કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. આ સાથે જ આ બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.